હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ। તો આજે આપણે સેવ બનાવશું। ચણાનો ઝીણો લોટ, ચણાના લોટને ઘણા બેસન કહે છે। સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, મોણ માટે તેલ, લોટ બાંધવા માટે પાણી। તો આપણે લોટ બાંધી લઈશું। બે ચમચી મોણ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર। થોડું પાણી એડ કરતું જવાનું અને લોટ બાંધી લેવાનો। ચણાના લોટમાં થોડું પાણી એડ કરવાનું, નહીં તો ઢીલો થઈ જાય। આ રીતે આમ લોટ બાંધી લેવાનો। જુઓ કેવો સરસ બંધાઈ ગયો છે। એટલો ઢીલો રાખવાનો, બહુ કડક નહીં, બહુ ઢીલો નહીં। હવે આપણે મશીનમાં ભરી લઈશું। હાથેથી બધા મુખાડ લેવાનો। આજની મારી રસોઈ તમને ગમી હોય તો મારી રસોઈને શેર કરો, લાઈક કરો અને બાજુમાં બેલ આઇકન ઉપર ક્લિક કરો કે જેથી તમને ખબર પડે કે મારી નવી રસોઈ આવી ગઈ છે અને તમે જોઈ શકો છો। આ રીતે આમ ભરી લેવાનું, પછી ઉપર તેલ લગાડી દેવાનું, પછી આ રીતે આમ મશીનને બંધ કરી દેવાનું। તેલ આપણે જોઈ લઈએ આવી ગયું છે, ગરમ થઈ ગયું છે કે નથી। જુઓ તમે જોઈ શકો છો, સરસ ગરમ થઈ ગયું છે। તો આપણે સેવ પાડી દઈશું। આ રીતે આમ તળી લેવાની। જુઓ તમે જોઈ શકો છો। હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું। સેવ બનીને રેડી છે, તો તમે જોઈ શકો છો। જુઓ તમને બતાવો કેટલી ક્રિસ્પી છે।